ટેકનોલોજી વાસ્તુ અને ન્યુરોલોજી સારો ચાહક છું. બાબા તમે એવું કીધું કે સારા રીડર હોય અને નોલેજ હોય તો કોઈ નંગ પહેરવાની જરૂર નથી. હું પણ એવું માનતો નંગ હોય નંગ પહેરે. તો આપના બધી આંગળીઓ પર નંગ મૂકી જોઈ રહ્યો છું એમ. તો ખરેખર શોખથી પહેરો છો આપ કે એસ્ટ્રોલોજી પોઈન્ટ ઓફ વ્યૂ પહેરો છો? જરા પ્રકાશ પાડશો. ભાટી સાહેબ મને ખરેખર તાલીઓ પાડો, કારણ કે ચારનો હાથ ઊંચા નીચા એટલે કરતો તો કોક તો જોવે અને જોયું. મારા હાથમાં વીંટીઓ છે, હા ભાટી સાહેબે પહેરેલી છે. જો પહેલી વાત એ છે, કોઈ પણ પ્રકારના ગ્રહો નડતા નથી, સમય તમારો આગો પાછો થાય છે. વાત એવી છે કે ભગવાન ના કરીને કોઈને કાર્ડિયોગ્રામ કરાવવા જવાનું થાય ને તો શું થાય છે ખબર છે? અપ ડાઉન્સ આવે છે. જો માની લો કે અપ ડાઉન્સ ના આવતું હોય અને સ્ટ્રેટ લાઈન આવે તો ધેર ઇઝ નો મો. તો જીવનની અંદર સમય આગળ પાછળ થાય છે, પણ ગ્રહો તો ગ્રહોનું કામ કરે જ છે. હવે આવે છે વીંટીઓ પહેરવાની વાત. વીંટીઓ પહેરવામાં હું એવું માનું છું પર્સનલી કે હું જે ફેમિલીમાંથી આવું છું, કદાચ એ ફેમિલીનો મારો ઉછેર અને એ સિવાય મારી સગવડતા, એના હિસાબે હું પહેરું છું. બીજું મને શોખ છે એટલે પહેરું છું. અને જો તમે કબૂલતા હો, તમે હા પાડતા હો તો મને શોભે છે એટલે પહેરું છું. એ વાત એવી છે કે મારું કાર્ડ તમે લેશો ને, તમારા કાર્ડમાં એવું લખ્યું છે ના પૂજા ના વિધિ. હું પૂજા અને વિધિ કરવાનું કહેતો નથી. ના પૂજા ના વિધિ, ના મંત્ર ના તંત્ર, ના સોરો ના સ્ટ્રેસ, ના નડતર ના જડતર. યુ કેન સોલ્વ ઓલ યોર પ્રોબ્લેમ્સ બાય યોર સેલ્ફ. ભગવાને તમારી અંદર એટલી બધી શક્તિઓ આપી છે, દરેકે દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન તમારી પાસે છે. વીંટીઓ એટલે ના પહેરો કે તમને કોઈ ગ્રહ નડે છે. વીંટીઓ એટલે પહેરો કે તમારી પાસે સગવડતા છે અને તમને એની મજા આવે છે, તમે એને એન્જોય કરો છો, માટે પહેરો. હવે વીંટીઓની વાત નીકળી એટલે કહું છું, ગુરુ દીકરીઓને ગુરુ પહેરવા નહીં. ખાસ કરીને ગુરુ છે ને એ ઈગો આપે છે, દીકરીઓનું શરીર વધારે છે. કોઈ પણ વ્યક્તિ ગુરુ પહેરે ને તો એનું શરીર વધે. તો આ બધા નંગો પહેરવા હોય ને તો એની સાથે ઘણા બધા નિયમો પાળવા પડે. માની લો કે તમે ગુરુ પહેરો છો તો દરરોજ સવારે ઉઠીને એક ગ્લાસ ગરમ પાણી બેસીને પીવું જોઈએ. પીવો છો તો એ કરશો તો ગુરુ તમને આડઅસર નહીં આપે. બીજું, માણેક પહેરેલો છે એ સૂર્ય છે, એટલે મને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે ભાઈ મારે માણેક પહેરવો જોઈએ, હું પહેરું છું. એની સાથે સાથે ડાયમંડ પહેર્યા છે. સાહેબ 90% એસ્ટ્રોલોજીનું કામ કરતા માણસો તમને એમ કહેશે કે કોઈને પૂછ્યા વગર ડાયમંડ પહેરશો નહીં, કેમ? ધનોત પનોત નીકળી જશે. અમારા બાપુને કોઈ એવું કીધેલું કે કોઈને પૂછ્યા વગર ડાયમંડ પહેરશો નહીં તો ધનોત પનોત નીકળી જશે. સાહેબ એક વાત યાદ રાખજો, જેણે જીવનમાં, ભરતભાઈ, જેણે જીવનમાં મસાજ કરાઈ નથી ને, એ જ વ્યક્તિ તમને એવી એડવાઇસ કરશે કે મસાજ ના કરાવતા નહીં તો આદત પડી જશે. આપણે એને પૂછે તમે કરાવી ના, મહેનત તો તને શું ખબર પડે મસાજની મજા શું છે? તો ડાયમંડ તમારા જીવનમાં કોઈ તકલીફ આપતું નથી, કારણ કે આ ડાયમંડ છે ને, ડાયમંડ એ કયો ગ્રહ કહેવાય? શુક્રનો ગ્રહ કહેવાય. હવે શુક્રનો ગ્રહ એનો મતલબ એ થયો, કે આપણું આખું જીવન આપણે શુક્રની સાથે જીવીએ છીએ. ફોર એન એક્ઝામ્પલ, શું નામ છે આપનું દીપભાઈની પાછળ? સિસોદિયા સાહેબ, આજ સવારે આપ કેટલા વાગે ઉઠ્યા? બ્રશ કર્યું હતું, નાહ્યા હતા? તો આ બધી જ વસ્તુ શુક્રની છે. આપણે તો કોઈ શીખવાડતું નથી. સવારમાં ઉઠીને બ્રશ બધા જ પકડે છે ને તો એ શુક્ર છે. સવારમાં ઉઠીને સ્નાન કરીએ છીએ ને તો શુક્ર છે. સવારમાં ઉઠીને સારા કપડાં પહેરીને મિરરની સામે ઊભા રહીએ છીએ કે નહીં તો એ પણ શુક્ર છે. તો શુક્રના વગર એક પણ સ્ટેપ આપણે ચાલતા નથી તો ડાયમંડ કેમ ના પહેરીએ? પણ એ પહેરી નથી શકતા એટલે તમને પહેરવા નથી દેતા. તો હું એવું માનું છું, વિશ્વાસની સાથે શુક્ર પહેરશો તો જીવનમાં ક્યારેય કોઈ તકલીફ પડશે નહીં. માટે હું વીંટીઓ પહેરું છું. હું વીંટીઓ પહેરવાનું કોઈને સલાહ આપતો નથી. એસ્ટ્રોલોજીમાં જો કોઈ મારી પાસે આવે અને મને કોઈ એમ કે બાપુ મારે કોઈ વીંટીઓ પહેરવાની છે તો હું ના પાડું છું.
પણ દેવું કરીને નહીં પહેરતા, તમારી પાસે સગવડતા હોય ધેન યુ કેન. શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે. આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે, તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે. પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા. તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય? શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે. આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ 55 વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત, તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે. વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા જેવા કે ડોક્ટર્સ, એડવોકેટ્સ, ટીચર્સ, સોશિયલ વર્કર્સ, બિઝનેસમેન, પોલીસ ઓફિસર્સ, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે યુ કેન બી બ્રિલિયન્ટ, અટ્રેક્ટિવ, પ્રેઝન્ટેબલ, યુનિક સ્પીકર. હમણાં જ આ પુસ્તક આપ પસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો, તેમજ આપના જીવનના કોઈ પણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.